તો બીજી તરફ બનાસકાંઠામાં કચરાના નિકાલના મુદ્દે 12,000 મતદારોએ સામૂહિક ચૂંટણી બહિષ્કાર કર્યો છે. જુનાડીસા ગામના લોકોએ સમસ્યાની બાબતે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને રજૂઆત કરવા છતાં તંત્ર પણ હરકતમાં નથી આવ્યું. બનાસકાંઠાના જુનાડીસા ગામના લોકો છેલ્લા ઘણા સમયથી ઘન કચરાના નિકાલના મુદ્દે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જુનાડીસા ગામની પાસે જ ડીસા નગરપાલિકાએ કચરાની ડમ્પિંગ સાઇટ બનાવી દેતા ગ્રામ્યજનો મુશ્કેલીમાં મુકાયા છે. આજે ગામની જનપદ સભા હતી અને તેમાં બધા આખું ગામ ભેગું થયું હતું ઘન કચરાના નિકાલ માટે. અમારા આગળ આ ઘન કચરાના નિકાલ માટે કલેક્ટરશ્રીએ ઓર્ડર કર્યો, એમાં આ ગામનો ઠરાવ પણ નથી અને મનસ્વી રીતે હુકમ કરી અને આજે આ ઘન કચરાના નિકાલ માટે આખું ગામ ભેગું થઈ અને સામૂહિક ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે એકઠા થયા છીએ. અને આજે અમે આ બધા ભેગા થઈ અને કલેક્ટરશ્રીને ગાંધી જગ્યા માર્ગે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈએ છીએ. તો અમારો કાયમી આ ઘન કચરાનો નિકાલ થાય એના માટે આખું ગામ અમારા સાથે છે અને ગામના વતી અમારા ગામની 12,000 વોટર્સની વસ્તી છે અને એ વોટર્સ આખો ગામનો બહિષ્કાર ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે સંમત છે. તો અમારા સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ ગામનો ઘન કચરાનો નિકાલ લાવે એવી વિનંતી છે. કચરાની સાથે સાથે મરેલા ઢોર અને મેડિકલ વેસ્ટ પણ નાખવામાં આવતા ભયંકર દુર્ગંધ ફેલાતા રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. અને સરકાર દ્વારા 10 એકર જમીન ઘન કચરાના નિકાલ માટે ફાળવી હોવા છતાં પણ આ જમીન માત્ર ડમ્પિંગ સાઇટ બની ગઈ છે અને કચરાનો નિકાલ થવાને બદલે સળગાવાઈ દેવાતા ધુમાડો થતાં સમગ્ર વિસ્તારમાં ભયંકર પ્રદૂષણ ફેલાય છે. જુનાડીસા ગામની અંદર અહીંયા ખરેખર ઘન કચરા વિશે અહીંયા દરેક ગામના દરેક યુવાનો, વડીલો અને ભાઈઓ અને બહેનો દરેક અહીંયા પધાર્યા છે. કારણ કે આ ઘન કચરાથી અમારા ગામની અંદર રોગચાળો ફાટી નીકળ્યો છે. અમારા ગામની અંદર નાના નાના યુવાઓ ખરેખર ફેફસા એમના બગડી ગયા છે. માટે સરકારને કલેક્ટરશ્રીને નમ્ર નિવેદન છે કે અમારા જુનાડીસા ગામની અંદર જો ઘન કચરાનો નિકાલ કરવા નહીં આવે. કારણ કે ઘન કચરાથી અંદર જ્યારે ઘન કચરાની અંદર જે પાણી જરે છે એ અત્યારે પીવામાં પણ આવી રહ્યું છે. કારણ કે હવે ગામના લોકો ટીબી, ફેફસા ખલાસ થઈ જવા, કેન્સરની બીમારી અને આની અંદર મેડિકલ વેસ્ટ પણ નાખવામાં આવે છે. માટે કલેક્ટરશ્રીને નિવેદન છે અમારું, ગામજનોનું સર્વે વડીલો મળી, ગામજનો મળી અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. કારણ કે આ અમારો પ્રશ્ન 15-20 વર્ષથી ગોળવાઈ રહ્યો છે, એનો કોઈ પ્રશ્નનો જવાબ મળતો નથી. માટે અમે ગ્રામજનો એક થયા છીએ અને ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. કારણ કે જો આવું ને આવું ચાલશે તો અમારી આવનારી પેઢીની અંદર પણ દરેક પેઢી યુવાઓ કોઈ લુલા લંગડા એવા પેદા થશે. માટે પછી અમે એનો જવાબદારી કોણ રાખશે? સરકારને નિવેદન છે, વિચરતી જાતિના લોકોને પણ અહીંયા જમીન આપેલી છે અને એ પણ જે ઘન કચરાની સામે જ સરકારે જમીન ફાળવેલી છે. માટે સરકારને નિવેદન છે કે તમે મારવા માટે આવા પ્રયત્નો ન કરશો. અમે આમ પ્રજા છીએ, કારણ કે અમે પણ એક માલિકના સંતાન જ છીએ, અમારી ઉપર તમારી રહેમ નજર હોવી જોઈએ. માટે નિવેદન છે તમે આ કચરો ઘન કચરો હટાવો. જુનાડીસા ગામના ગ્રામજનોએ આજરોજ મને આવેદનપત્ર આપેલ છે કે ત્યાં ઘન કચરાના નિકાલ માટે જે જગ્યા ફાળવી છે એ બાબતના આવેદનપત્ર આપેલ છે, જે અંગે અમે SDM અને ચીફ ઓફિસરનો અહેવાલ મંગાવી આગળની કાર્યવાહી કરીશું. આ કચરાના નિકાલ માટે તંત્રને ડીસાથી ગાંધીનગર સુધી વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ ઉકેલ ન આવતા ગ્રામ્યજનોએ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં ગામના તમામ સમાજના લોકોએ ઉપસ્થિત રહી સામૂહિક ચૂંટણીનો બહિષ્કાર કર્યો હોવાનું જણાવ્યું હતું. તો ગામના 12,000 જેટલા મતદારોએ સામૂહિક ચૂંટણીનો બહિષ્કાર કરતા તંત્ર પણ હરકતમાં આવી ગયું છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ.